गुड मॉर्निंग विद्यार्थी मित्रों मित्रों आपणे विधेयमो बहुपदी विधेयनो अभ्यास करी रह्या हता। तो एमां बहुपदी विधेयमो एक fx इज इक्वल टू x स्क्वेर नो आलेख दोर्यो हतो। हवे धीमे धीमे तमे पेटर्न ने समजवानो शरू करी दो। fx बराबर x स्क्वेर नो आपणे आलेख दोर्यो हतो तो अहीं आ प्रमाणेनो शेप आव्यो हतो अने ऊपर तरफ तो तरत आपणे एने कीधुं के आनो विस्तार जे छे ए क्लोज जीरो थी इन्फिनिटी सुधी छे। हवे आमां थोड़ा फेरफारो थाय क्यांक तमारी सामे तमे ग्राफ तो पॉइंट मेळवीने दोरी शको छो पण पॉइंट वारे घड़ीए मेळवानो ना होय शेप होय मित्रो एक चोक्कस नियमने फॉलो करता होय ग्राफनुं ट्रांसफॉर्मेशन होय कोई मने एक स्क्वेर मूकुं अचळ पद हुं तमने हवे मित्रो के ट्रांसफॉर्मेशन नो एक कॉन्सेप्ट खाली कहू जो कि तमे क्यारे पण कोई ग्राफ में कोई अचल पद उमेरशो तो जेटलू उमेरशो ग्राफ कितना स्टेप ऊपर जशे बात करशो तो नीचे आवशे। तो आ एक वस्तु नोट मो उतारो कि धारो कि हूँ वन उतारू एक्स स्क्वेर प्लस वन नो ग्राफ दोरवो छे तो शू थशे पहला तो ध्यान थी समझो आ एक्स अक्ष छे आ वाय अक्ष छे एक्स स्क्वेर प्लस वन नो तो हूँ कहू छू कि एक स्टेप ऊपर जशे आ जीरो आगळ है तो एक स्टेप ऊपर एटले अहींथी वन थी आम जशे ग्राफ अचल पद उमेरवाथी ग्राफ नो शेप नहीं बदलाय मित्रों। आ बाबतो धीमे धीमे नोटिस करवानुं शुरू करो जे कंई बोलवामां आवे छे। हवे केम आवुं थाय प्रदेश तो आर बहुपदी विधेयनो प्रदेश आर छे तो एमो तो हाल कोई प्रश्न नथी आवुं केम तो f(x) बराबर x स्क्वेर मो तमे f नुं त्रण आगळ जेलुं शुं थशे तो त्रण नो वर्ग एटले के नव अने जो एक्स स्क्वेर प्लस वन हो तो एक वधी जशे जेम के त्रण आगळ वेल्यू नव हती अहींया थ्री नाइन हती अहींया त्रण आगळ वेल्यू नव हती तो अहींथी आम जतो हतो आ नव वेल्यू छे अहींया त्रण आगळ आ एक्स स्क्वेर प्लस वन मो नव वधाय एटले दस आवशे तो अहींथी आम दस पछी पेलामो चार आगळ धारो के सोळ हती तो अहीं सत्तर आवशे चार आगळ ચાર આગળ વેલ્યુ સત્તર આવશે તો જે વેલ્યુ આવશે એક સ્ટેપ ઉપર એટલે એક સ્ટેપ ઉપર ગ્રાફ દેખાશે। અહીંયા તમે જાતે જોઈ લો આમાં જો હું એક્સ સ્ક્વેર પ્લસ વન નો ગ્રાફ દોરું લાલ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પ્લસ વન આ જ સ્કેલમાં તો ઝીરો હતી આ બ્લેક ગ્રાફ એક્સ સ્ક્વેર નો છે તો રેડ ગ્રાફ આપણે ઝીરો વત્તા એક એક થશે વન આગળ વેલ્યુ વન છે તો ટુ ઓકે चलो आप एक सारी रीते ग्राफ दौरी समझाइए कि एक्चुअल में शू थे ध्यान थी तमे जुओ एटले केटलीक बाबतों में पछी पाछळथी हूँ झड़प करी शकूँ मित्रों हाल भले आपणे थोड़ो समय फाळवी लईए पछी तमारे विधेयना विस्तारों विषे समझवानुं छे धीमे धीमे। चलो आपणो स्केल माप छे चलो आपणो ग्राफ छे fx इज इक्वल टू x स्क्वेर तो जीरो आगळ वेल्यू जीरो वन आगळ वेल्यू वन टू आगळ वेल्यू बे नो वर्ग चार तो अहीं चार आम लखी दीधा थ्री आगळ वेल्यू नव आ नव मूकी दीधा चार आगळ वेल्यू सोळ धारो के हवे सोळ तो घणा ऊपर जशे चलो माइनस एक आगळ वेल्यू माइनस एक नो वर्ग पण एक थशे तो हूँ पहला तो आ काम करी दऊ छु आ ग्राफ दोरी दियो अच्छा अने आ चोच नथी ए थोड़ू ध्यान राखो तमे आ स्मूथ वक्र है हळवार आ जीरो जीरो तो आ एक अक्ष छे वगैरे हवे आनो विस्तार शू थई गयो रेन्ज तो तमे कहेशो क्लोज जीरो थी ऊपर तो इन्फिनिटी सुधी। हवे बीजो ग्राफ आपणो बीजो ग्राफ रेड थी दोरीए एक्स स्क्वेर प्लस वन तो ज्यां जीरो आगळ वेल्यू आमो जीरो आगळ वेल्यू शू हती मित्रो जीरो नो वर्ग जीरो અહીં જીરો આગળ વેલ્યુ જીરોનો વર્ગ વધતા એક એટલે જીરો વધતા એક એટલે એક તો આ વન વેલ્યુ આવી ગઈ
वन आगळ वेल्यू वन हती, अहीं वन आगळ वेल्यू शुं थशे, एक वत्ता एक तो बे थशे, जे वन हती अहीं टू थशे। बे आगळ वेल्यू केटली हती, आमो बे नो वर्ग एटले चार हती, आमो चार वत्ता एक तो जो आ चार छे, એટલે આ ચાર છે તો ચારમો એક ઉમેરે તો પાંચ, ટૂંકમો થોડ બે આગળ, બે આગળ સોરી અહીંયા નવ હતી તો અહીં દસ થશે મિત્રો, માઇનસ એક આગળ વેલ્યુ, માઇનસ એક નો વર્ગ એક હતો પેલામાં, અને એક વત્તા એક એટલે બે, એના એ જ પાછા પોઈન્ટો બે, માઇનસ ત્રણ આગળ, તો આ રીતે મિત્રો શેપ ચાલવાનો। જો તમે હવે થોડું સમજવાનું શરૂ થયું હોય તો તમે થોડું ઇઝીલી હવે આ બાબત સમજી શકશો। શું કહેવા માંગુ, થોડુંક તમને ગ્રાફ એવો એક્ચ્યુઅલ આપણે બધું ધ્યાન નથી રાખી રહ્યા, પણ તમે જુઓ જે કહેવામાં આવે છે કે ગ્રાફ એક યુનિટ ઉપર થઈ ગયું એક્સ સ્ક્વેર થી અહીંયા, તો હવે આનો વિસ્તાર શું, આ રેડ ગ્રાફ છે એ કેટલો બાય કવર કરે છે, તો આ તો વન પોઈન્ટ છે, આ વન ઝીરો વન પોઈન્ટ છે, તો વન થી નીચે ગ્રાફ નથી આવતો, ઘટતો ઘટતો અહીં ઝીરો સુધી વન સુધી આવ્યો ને વન થી પાછું એને વધવાનું શરૂ કરી, તો આ પ્લેન ઉપર વન થી, તો શું થયું મિત્રો આનો વિસ્તાર શું થશે, વન થી ઇન્ફિનિટી। એક હજુ આપણે જો પેન ચાલે તો એફ એક્સ ચાલે, એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ નો ગ્રાફ જો તો શું થશે, તો હું કહી દઉં છું કે માઇનસ ત્રણ થી ઇન્ફિનિટી, આ શેપ સમજી લો કેમ, તો તમે ઝીરો આગળ વેલ્યુ આમાં શું થશે મિત્રો, ઝીરો નો વર્ગ ઝીરો, પેલા બધા ઝીરો હતી, આમાં ઝીરો ઓછા ત્રણ એટલે માઇનસ ત્રણ થશે, તો ઝીરો આગળ વેલ્યુ માઇનસ ત્રણ, તુમજ આ એક્સ સ્ક્વેર હતો આ ત્રણ ઘટાડ્યા તો એક્સ સ્ક્વેર ના ગ્રાફ થી ત્રણ સ્ટેપ નીચે ગયો, આનાથી ત્રણ સ્ટેપ નીચે, ચાલો વન આગળ વેલ્યુ અહીંયા વન આગળ વન હતી, વન માં ત્રણ ઘટાડીએ તો માઇનસ ટુ, તો વન આગળ માઇનસ ટુ, ટુ આગળ વેલ્યુ ચાર હતી, બે નો વર્ગ ચાર, અહીં ટુ આગળ વેલ્યુ તો ટેપ ઓફ ટુ શું થશે, તો બે નો વર્ગ ચાર ઓછા ત્રણ એટલે એક, તો બે આગળ વેલ્યુ એક થશે, તો ટૂંકમાં મિત્રો જો તમે સમજી શકો થોડુંક આગળ, આ ટાઈપ નો પેટર્ન, માઇનસ એક આગળ તો માઇનસ એક નો વર્ગ એક, ઓછા ત્રણ એટલે માઇનસ બે, તો માઇનસ એક આગળ અહીં માઇનસ બે, આ પ્લસ બે છે આ માઇનસ બે। હવે ધ્યાનથી થોડા પોઈન્ટો તમે કીધું છે એ પ્રમાણે ચેક કરી લો, અને અહીંયા આની પણ ચર્ચા કરીશું, આ પોઈન્ટોની આ જે વસ્તુ છે આગળના ગ્રાફ છે, તો અત્યારે નોટ અપાઈ દઈએ, નાની નોટ કદાચ હાલ પૂરતી અઘરી લાગશે ભૂલી જશો, પણ છે તો હું નોટ અપાઈ દઉં એક બીજી, અહીં જુઓ મિત્રો, તો આ ગ્રાફ થઈ ગયા, તો શું થયો આનો વિસ્તાર શું, તો તમે કહેશો માઇનસ ત્રણ થી ઉપર છે, તો હંમેશા એક્સ સ્ક્વેર નો જે ગ્રાફ છે એમાં ઉપર ઇન્ફિનિટી તરફ તો જશે પણ નીચે, તો આ જે ન્યૂનતમ કિંમત કહેવાય આ આ વિધેય જે છે એની ન્યૂનતમ કિંમત, નાનામાં નાની કિંમત કેટલી, તો માઇનસ ત્રણ, તો અહીં માઇનસ ત્રણ ઝીરો, અહીં ઝીરો માઇનસ ત્રણ, ભાઈ આમ કેટલો છે માઇનસ ત્રણ, ભાઈ આમ માઇનસ ત્રણ થી નીચે નથી જતો, ચાલો ઓકે, તો આ વસ્તુ તમે નોંધી શકો છો, તમે સ્ક્રીનશોટ લઈ શકો અને ઉતારી લેજો ગ્રાફ, ચાલો ઓકે। હવે હું એક્સ સ્ક્વેર ને બદલે હજુ મેં અચળ પદ વચ્ચે એક્સ વાળા પદને ઇન્વોલ્વ નથી કર્યું, આપણું ક્વાડ્રેટિક બેટર ક્વાડ્રેટિક તો ત્યાંથી જ બનશે, દ્વિઘાત જે છે એ ત્યાંથી બનશે, પણ હાલ પૂરતું આપણે બી ઝીરો લીધો છે, આપણું સ્ટાન્ડર્ડ ફોર્મેટ એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી, એમાં બી ને ઝીરો ગણીને આપણે ચર્ચા કરી રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો કે એના માટે કોઈ મહેનત નથી કરવી। ઓકે, આને માટે હું તમને એક શબ્દ આપી શકું કે મિત્રો આ વાય અક્ષ છે, આ જે ગ્રાફ છે, હાલ આ શબ્દ સાંભળી લો, એની ચર્ચા જ્યારે કરીશ ત્યારે
આ વાય અક્ષમો આ સાઈડ જેવો છે, ધારો કે લાલ ગ્રાફ જો વાય અક્ષની આ બાજુ છે, એનું પ્રતિબિંબ તમે અરીસાની સામે ઉભા હોય તો તમારી ઇમેજ જે તમે જેટલા અંતરે સમતલ અરીસાની સામે ઉભા હોય એટલા અંતરે તમને અંદર અને જેવી તમારી સાઈઝ હોય એવું સમતલ અરીસામાં પ્રતિબિંબ દેખાય. તો આ અરીસો છે મિરર, અને આ આની ઇમેજ આ છે. તો આ મિરર ઇમેજ કહેવાય આની વાય અક્ષમાં. તો એમ કહી શકીએ કે આ જે દ્વિઘાત વિધેય છે તો એ રેખાની એક બાજુ જેવો હશે ને એની ઇમેજ બીજી બાજુ છે એમ સમજવાનું. આને તમે વાળો આજે આપણનું વાળો તમારી છે અથવા તો આની ઇમેજ છે. ઇમેજ હોવું સિમેટ્રી હોવું એને મેથેમેટિકલી આપણે ઘણો સમજવાનું છે, પણ હાલ પૂરતા સાદા શબ્દોથી કે ઇમેજ છે અને સત્ય છે. પાછા સાદા શબ્દો સાચા છે કે આની આ ઇમેજ છે. ઇમેજ છે તો તમે કહી શકો કે આ જે આ ત્રણેય ગ્રાફ વાય અક્ષ પ્રત્યે સંમિત છે, એટલે વાય અક્ષની આ બાજુ જેવો ગ્રાફ છે એનું પ્રતિબિંબ આ બાજુ રચાય છે. તો અહીં તમે એ વસ્તુ નોંધી. ચાલો હું એક્સ સ્ક્વેર ને બદલે માઇનસ એક્સ સ્ક્વેર કરી દઈશ તો શું થશે? હું ઝડપથી ખાલી આ કામ કરી આપું. ચાલો આ તો એક્સ સ્ક્વેર ના હતા, હવે માઇનસ એક્સ સ્ક્વેર કરી દઈએ. અહીંયો છે તો તમે ધ્યાનથી આ વસ્તુને એક વાર જોઈ લો. એટલે કે આપણે જે એક્સ સ્ક્વેર પ્લસ બીએક્સ પ્લસ સી છે ફંક્શનમાં, એફ એક્સ બરાબર એ એક્સ સ્ક્વેર પ્લસ બીએક્સ પ્લસ સી, એ નોન ઝીરો, એ બીથી બિલોંગ્સ ટુ આર, એમાં બી ઝીરો રાખીને જે જોઈએ એમાં એ પોઝિટિવ સાઈડ હતી એ ધન સાઈડમાં આ રીતે ઉપર જાપ્યો. હવે જો એ નેગેટિવ સાઈડ હશે એટલે કે હું લખું એફ એક્સ બરાબર પેલું તો માઇનસ એક્સ સ્ક્વેર, તો શું ગ્રાફ મળશે? ચાલો ઝીરો આગળ વેલ્યુ શું બોલો? ઝીરો આગળ ઝીરો નો વર્ગ ઝીરો, આગળ માઇનસ નિશાની, તો માઇનસ ઝીરો એટલે ઝીરો જ કહેવાય, તો ઝીરો ઝીરો. વન આગળ વેલ્યુ શું? તો માઇનસ નિશાની બહાર છે, અને એક્સ નો એટલે કે વન નો વર્ગ, તો માઇનસ નિશાની, એક નો વર્ગ એક તો માઇનસ વન, તો વન આગળ વેલ્યુ માઇનસ વન. ટુ આગળ વેલ્યુ તો બે નો વર્ગ ચાર, આગળ માઇનસ નિશાની, તો બે આગળ માઇનસ ચાર. ત્રણ આગળ માઇનસ નવ, એ અંદાજે હું બિંદુઓ મૂકી દઉં છું. ચાલો માઇનસ વન આગળ વેલ્યુ તો માઇનસ નિશાની તો છે, અને માઇનસ એક નો વર્ગ એક થાય બાર માઇનસ નિશાની, તો માઇનસ વન, તો માઇનસ વન. માઇનસ ટુ આગળ માઇનસ ચાર. તો તમે આ થયું ને, તો ગ્રાફ આખો કઈ તરફ જાય? હવે તમે જાતે વિચારો, ત્રણ આગળ વેલ્યુ તો માઇનસ નવ, ચાર આગળ તો માઇનસ સોળ, વાય નીચે માઇનસ નવ, પાંચ આગળ તો માઇનસ પચીસ, દસ આગળ તો માઇનસ હંડ્રેડ. તો તમારો તમે આ બાજુ જાઓ છો, એક્સ વધારતા જાઓ છો, તમારો ગ્રાફ નીચે તરફ જતો જાય છે. પચાસ આગળ વેલ્યુ એક્સ પચાસ કરશો આ બાજુ ગયા, તો પચાસ નો વર્ગ પચીસ હો ને આગળ માઇનસ નિશાની, એટલે માઇનસ પચીસ હો. મતલબ તમે એક્સ વધારતા જશો વાય ઇન્ફિનિટી, માઇનસ ઇન્ફિનિટી તરફ, નીચે તરફ, ઉપર વાય જાય એટલે પ્લસ ઇન્ફિનિટી. વાયની વેલ્યુ ગ્રાફ ઉપર જાય મતલબ વાય વધે જ વધતો હોય તો પ્લસ ઇન્ફિનિટી, નીચે જાય તો માઇનસ ઇન્ફિનિટી. તો માઇનસ ઇન્ફિનિટી છે મિત્રો, તીર કરી દીધો. મતલબ એવું જ આ બાજુ પણ છે. આમાં પણ બીજા ઘણા બધા વિધેયના શબ્દો પડ્યા છે, એક એક વ્યાપ્ત અને એક બધું, પણ એ બધી ચર્ચાઓ આપણે એ કોન્સેપ્ટો સાથે, નહીં તો બધું મિક્સ થઈ જશે. હાલ તો જે પોઈન્ટ ઉપર હું ધ્યાન અપાવું એ પોઈન્ટ ઉપર નજર રાખો. તો આના વિસ્તાર ઉપર હું તમને એક તો ધ્યાન અપાઈ દઈશ. હજુ સિમેટ્રિક તો છે, જેવો એક્સ અક્ષની આ વાય અક્ષની એક બાજુ છે એવો જ બીજી બાજુ છે. ચાલો ઓકે. તો વિસ્તાર શું મિત્રો? આનો વિસ્તાર એક્સ સ્ક્વેરનો, માઇનસ એક્સ સ્ક્વેરનો વિસ્તાર શું થશે? તો તમે કહેશો ઝીરોથી નીચે જ જાય છે, મેક્સિમમ ઝીરો, ઝીરોથી ઉપર ગ્રાફ આવતો જ નથી, તો માઇનસ ઇન્ફિનિટીથી ઝીરો, ઝીરો ક્લોઝ, ઝીરો વેલ્યુ આવે છે ફંક્શનની ઝીરો આગળ, તો આ વિસ્તાર થઈ ગયો. તો બીજું હવે આમાં સમાનતા જુઓ, જે ઉપર હતો, જો હું કોઈ ફંક્શનનું એફેક્ટ નો ગ્રાફ હોય ને એફેક્ટ આગળ માઇનસ નિશાની મૂકી દઉં એટલે માઇનસ એક્સ સ્ક્વેર,
तो एनु एक्स अक्षमों इमेज रचाई जाए ये ग्राफ नी एक्स अक्षमों प्रतिबिंब दोरी दो तो एक्स स्क्वायर ना ग्राफ नो माइनस एक्स स्क्वायर करी दो माइनस नहीं जाने तो एक्स अक्षमों ये ग्राफ नी इमेज थी जाए बहु टेंशन ना लेता एनी तो बहु शांति थी चर्चा करवानी चाल तो एक एक शब्द काने ना थे जो ये थोड़ा वधारा ना है તમારા અગિયાર મામો હાલ ઉતાવળ નથી મને એ શબ્દો શીખવાડવાની પણ છતો હું કાને નાખે જઉં છું ધીમે ધીમે હું એ બધાની ચર્ચા કરીશ આગળ જતો ડિટેલ હાલ તો ખાલી શબ્દો કાને નાખું છું અમુક હા જેની જરૂર છે એ બધાની ચર્ચા હાલ થશે જેમ કે વિસ્તાર તો માઇનસ ઇન્ફિનિટી થી જીરો ક્લોઝ જીરો હવે હું જો આ રેડ વાળો એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ વન હતું પણ જો માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ વન દોરું તો એફ એક્સ ચાલો રેડ થી દોરી દઈએ આ એક જ ગ્રાફ હવે દોરી દઈએ માઇનસ એક્સ સ્ક્વેર આ જે ગ્રાફ છે આ ગ્રાફમાં હું એક ઉમેરું તો હવે કશું જ નહીં મિત્રો આ ફંક્શન નો ગ્રાફ છે ને તમારી પાસે અચળ પદ ઉમેરવાથી ઉપર જાય બાદ કરવાથી જેમ કે ત્રણ બાદ કર્યા હતા આ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ નો હતો આ એક્સ સ્ક્વેર નો ગ્રાફ હતો આ એક્સ સ્ક્વેર પ્લસ વન એક્સ સ્ક્વેર પ્લસ વન એક ઉમેર્યા તો એક ઉપર ગયો ત્રણ બાદ કર્યા તો ત્રણ સ્ટેપ નીચે આવ્યો આ માઇનસ એક્સ સ્ક્વેર નો ગ્રાફ છે એફ એક્સ બરાબર માઇનસ એક્સ સ્ક્વેર નો એમાં એક ઉમેરું તો એક સ્ટેપ ઉપર જશે હવે તમે જીરો આગળ વેલ્યુ તો વન જીરો આગળ વેલ્યુ વન ને બધું લઈ જાતે વિચાર દેજો હવે હું વધારે ટાઈમ નહીં ફાળવું આમાં તો તમે આગ્રહ તો શું આવ્યો આનો વિસ્તાર શું થયો માઇનસ ઇન્ફિનિટી થી એ વેલ્યુ કેટલી મેક્સિમમ કેટલી વેલ્યુ ક્લોઝ વન ચાલો અને ચાલો આની એ વાત કરતો પેલો માઇનસ ત્રણ તો આ ગ્રાફમાં ત્રણ સ્ટેપ નીચે જશે એફ એક્સ બરાબર માઇનસ એક્સ સ્ક્વેર છે એમાં ત્રણ બાદ કર્યા તો ત્રણ સ્ટેપ નીચે આવી જશે લાલથી દોરી દઉં ચાલો આ માઇનસ એક્સ સ્ક્વેર ઓછા ત્રણ તો માઇનસ એક્સ સ્ક્વેર ના ગ્રાફ થી ત્રણ સ્ટેપ નીચે જતા રહે તો આ જીરો થી ત્રણ સ્ટેપ નીચે ગયા જીરો માઇનસ ત્રણ તો આનો વિસ્તાર શું માઇનસ ઇન્ફિનિટી થી ક્લોઝ માઇનસ ત્રણ એનાથી ઉપર નહીં ઉપર નહીં આજે હવે આ વિધેય છે એની કોઈ મને પૂછે કે મહત્તમ કિંમત કેટલી તો મહત્તમ કિંમત માઇનસ ત્રણ માઇનસ ત્રણ થી ન્યૂનતમ તો માઇનસ ઇન્ફિનિટી તો ન્યૂનતમ કિંમત ના મળે કોઈ પૂછે પેલા વિધેયની ન્યૂનતમ કિંમત આ વિધેયની તો હું કહીશ માઇનસ ત્રણ માઇનસ ત્રણ થી નીચે આની એક્સ સ્ક્વેર ની ન્યૂનતમ કિંમત તો જીરો એક્સ સ્ક્વેર પ્લસ વન ની ન્યૂનતમ કિંમત તો વન પણ મને કોઈ પૂછે એક્સ સ્ક્વેર પ્લસ વન ની મહત્તમ કિંમત તો મહત્તમ તો ઉપર ક્યાં હું એક કરોડ બોલીશ તો એનાથી ઉપર જાય છે તો ના મળે કોઈ આ બધા વિધેય ની મહત્તમ તો નહીં મળે ઇન્ફિનિટી ઉપર તરફ જાય છે ઇન્ફિનિટી લખાય ને ચાલો ઓકે અને આની ન્યૂનતમ ના મળે અહીંયા મહત્તમ મળી જાય એનાથી ઉપર નથી જતા ગ્રાફ તો માઇનસ એક્સ સ્ક્વેર ના ગ્રાફ તો તમારે દ્વિઘાત ના ગ્રાફ બે ટાઈપ ના બને મિત્રો કોટો ઉપર તરફ પર્વ અને પર્વલય આકાર પેરાબોલા કહેવાય તો પર્વલય આકાર તો ઉપર તરફ હશે કોટો નીચે તરફ હશે આ વસ્તુ ધ્યાનમાં રાખી ચાલો હાલ તો ગ્રાફ ની આ થોડી એક અચળ પેલું એક વાળું સહગુણ જીરો હતો તો વાય અક્ષ સાપેક્ષે દ્વિઘાત વિધેયનો આલેખ વાય અક્ષ ના સાપેક્ષે સંમિત હોય છે વાય અક્ષ જે રેખા છે એને એક્સ બરાબર જીરો રેખા કહેવાય છે મિત્રો આ રેખાનું નામ આપવું હોય તો એક્સ બરાબર જીરો રેખા ચાલો ઓકે હવે તો આ મેં બી બરાબર જીરો હોય તો એ કેસોની ચર્ચા કરી વિસ્તારની તો અહીંયા બે ટાઈપ તમારે બની ગઈ મિત્રો ક્યારે પણ આવું કંઈ આવે તો આટલી વસ્તુઓ તમે ધ્યાનમાં રાખવાની પેલું એફ એક્સ એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી એ નોન ઝીરો માં જો બી ઝીરો હોય અને એ પોઝિટિવ એ પોઝિટિવ આવજો કે ગોખતા નહીં મિત્રો આ ધન સંખ્યા અને બી ઝીરો તો પેટર્ન આ હશે મિત્રો હંમેશા આ સંખ્યાથી સી થી ગ્રાફ આ છે પણ આ હંમેશા આ પોઈન્ટ હશે જીરો કોમા સી આ ધ્યાન રાખજો અને આનો વિસ્તાર ક્લોઝ સી થી ઇન્ફિનિટી હશે જેમ કે હું તમને કહું એક્સ સ્ક્વેર એ પોઝિટિવ ભાઈ થ્રી એક્સ સ્ક્વેર
चलो पहला तो x वर्ग बी तो जीरो ले लो वत्ता चार तो आनो विस्तार चार थी इन्फिनिटी है ये बराबर कोई कहता है त्रण लीए थ्री एक्स स्क्वायर वत्ता चार नो विस्तार तो जाते दौरी जो जीरो आगे वेल्यू शू थे मित्रों आनी कोई क्या जीरो आगे वेल्यू आ एफ एक्स तो जीरो आगे चार आनी कोई क्या जीरो आगे वेल्यू शू थे तो चार तो जीरो आगे वेल्यू चार पी त्यार आ शेप बनवा बने बाजू तो अँ धन संख्या होइए तो ऊपर इन्फिनिटी ऋण सहगुणक हे एक्सर ना तो नीचे एट्ल के माइनस इन्फिनिटी तो विस्तार अँ शू थे आ न्यूनतम किंमत जो लखशो ये न्यूनतम किंमत हे सी बराबर माइनस पांच लेशो तो माइनस पांच थी उपर जैसे वाय अक्ष ने सापेक्षे सममित लखी दीजिए वाय अक्ष ने सापेक्षे सममित वक्र तो आ थोड़ी बाबत है ते नोट पाड़वानी टेव पाड़ो आ विस्तार थी गो आ विस्तार हमेशा આવું ક્યાંય જોવા નહીં મળે મિત્રો આ તો આપણે આપણી સમજથી તમને કંઈક સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ એટલે આ બધું હોય છે તો દરેક શિક્ષક પોતપોતાની રીતે જે કંઈ એને સમજાવવું છે તો જે મેથડથી સમજાવે પણ આવી રીતે હોય છે તો તમે આ ધ્યાન રાખજો હું મારી મેથડથી સમજાવી રહ્યો છું તો આ વસ્તુ ચાલો અને બીજો છે કેસ વન ને કેસ ટુ આ કેસ વન ચાલો કેસ ટુ માં जीरो हे बी तो जीरो लेवाटे के आ ना हो कहीं हो तो ग्राफ नीचे पड़े नीचे क्यों थी पड़ते गमे क्यों थी पड़े अँ थी पाड़ो ज्या पाड़ो हो क्यों थी पर आ किमत जो हे ये सी हे आ जीरो कोमा सी तो विस्तार शू थे अँ नीचे तो माइनस इन्फिनिटी है थी सी तो आने आ विजय की महत्तम किमत शब्द लखी सको आ एक बाबत बायस ने वक्र बायस ने सापेक्षे सममित छे सापेक्षे सममित छे वक्र एटले आलेख विधेय नो आलेख बायस ने सापेक्षे विधेय की महत्तम किंमत अहीं न्यूनतम किंमत बराबर सी आ जे संख्या हो तो ये रीते लखी दे विधेय वाय अक्ष ने सापेक्षे सममित है न्यूनतम से तो यहाँ कई किंमत महत्तम किंमत बराबर सी आ संख्या महत्तम एना पर ग्राफ जैसे नहीं चलो स्क्रीनशॉट ले लो शांति थी विचारजो हवे आपणे बी जीरो ना हो तो एक केस आपणा माटे मोटो छे पण एनी आपणे कदाच लिमिटेड चर्चा करीशुं समझाईशुं कई रीते चलो बाकी नुं हाँ आखू चेप्टर है मित्रों याद समीकरणों जे है ये आखू प्रकरण है एमो बधी एना बीजोनी वगैरह चर्चा करवानी है ये समय द्विघात ने वधु डिटेल में एना बीजोना स्वरूपथी करवानी है हाल तो हूँ मात्र ग्राफना शेपनी चर्चा करूँ छूं केटलीक बाबतो जे मारे जणावी है विस्तार एनी चर्चा करूँ छूं बाकी तमे संकर संख्याओ द्विघात समीकरणों कम्बाइन चेप्टर आपणे आवशे एमो तमे द्विघात ने वधु डिटेल थी भणशो बाकी आनी बी जीरो ना होय तो खूब डिटेल थी आपणे काम करवा बाकी आमो आ शेप बने चलो बीजू हवे आगळ वधारी आपणी चर्चा ने चलो मित्रों एक नानी बात कही दू अमे ग्राफ दोर्यो हतो ग्राफ गमे तेवो चलो ना वायस आम हतो तो हूँ कोई समक्षितिज रेखा दोरू आडी रेखा समक्षितिज रेखा एटले आडी रेखा આ વિધેયને શું છેદે છે તો આ રેખા બોલો આ વિધેયને કદી પણ છેદે નહીં છેદે આ વિધેયને એક જ બિંદુમાં છેદે છે અને એમ કહીએ કે સ્પર્શે છે તો ચાલે એક બિંદુમાં છેદવું અને સ્પર્શવું સ્પર્શક હોવું એ મિત્રો થોડી વધુ ડિટેલની બાબત છે પણ અહીં એક બિંદુમાં અને આ રેખા તો કેટલા બિંદુમાં આ એક બિંદુ થયું આ બીજું બિંદુ आने ते आ बने वक्रों छेद बिंदुओं कही सको कहीं छेद गण खाली गण एकाकी गण एक घटक एक बिंदु आते आ वक्र ने आ वक्र ना छेद गण अथवा तो वक्र आ रेखा समचिती रेखा आ वक्र ने बे भिन्न बिंदुओं में छेदे चलो बे थी वधु बीजो दोरो तीजो दोरो तो कोईपण समचिती रेखा द्विघात वक्र ने वधु में वधु के बिंदुओं छेदी सके मित्रों
બે, હા બે થી ઓછા બિંદુ આવે પણ બિંદુ ના છેડે બને તમે જોઈ શકો. તો આવી આ નાની નાની બાબતો, આમાં કઈ વિશેષ નથી પણ આ તમે સમજી શકો. ચાલો ઓકે. બીજું હવે આપણે બી નોન ઝીરો તો શું થશે, તો એક વક્રનું એક્ઝામ્પલ લઈને હું તમને સમજાવું કે એફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ થ્રી એક્સ પ્લસ, ચલો પરફેક્ટ એક્ઝામ્પલ લઈએ, ટેન એક્સ પ્લસ ચોવીસ. મિત્રો આનો જો મારે ગ્રાફ દોરવો હશે તો પહેલાં તો હું જાતે દોરી દઉં તમને કેટલીક બાબત સમજાવવા માટે. તો અહીં ચાર અને છ આ ગ્રાફ છે, આ વિધેયનો થોડો વધારે વ્યવસ્થિત દોરું. ચાલો આ બાજુ દોર, આ રીતે ગ્રાફ આવે. હવે આ કઈ રીતે મેં દોર્યું પેલા તમને એ સમજ આપી દો, અને આમાં શું શું બાબતો તમને મારે જણાવી. તો પહેલી તો એ જણાવી કે કોઈ પણ દ્વિઘાત બહુપદી વિધેયનો આલેખ હંમેશા પરવલય આવશે, ઉપર ખુલે કે નીચે એ કોણ નક્કી કરશે, એક્સ સ્ક્વેર ની સાથે ગુણાયેલી સંખ્યા. જો અહીં વન એક્સ સ્ક્વેર છે, વન ધન સંખ્યા છે, અહીં માઇનસ ટુ એક્સ સ્ક્વેર કે માઇનસ વન એક્સ સ્ક્વેર કે માઇનસ પછી એક્સ સ્ક્વેર હોત તો નીચે તરફ આવત, આ એક વસ્તુ તમે નો. બીજું અહીંયા આપણે આ ગ્રાફ દોર્યો તો આ નતું લીધું તો વાય અક્ષના સાપેક્ષે સંમિત હતો, મતલબ વાય અક્ષની એક સાઈડ જેવો ગ્રાફ હતો એવો જ બીજી સાઈડ હતો. હવે બી એક્સનો સહગુણક ઝીરો ના લીધો તો સિમેટ્રીપણાની જે લાઈન હતી વાય અક્ષ રેખા એ થોડી શિફ્ટ થઈ ગઈ. મિત્રો અહીં હું એવું કહી શકું કે આ લાઈન આ રેખા એક્સ બરાબર પાંચ છે. તો આ ગ્રાફ જે છે એ આ એક્સ બરાબર પાંચ પ્રત્યે સંમિત થઈ ગયો. આ રેખાને એક્સ બરાબર પાંચની રેખા કહેવાય. એક ત્યાં મહિયો પાંચ છે, આ એક ત્યાં મહિયો ચાર છે, એક ત્યાં મહિયો છ છે. એક બે ત્રણ ઝીરો, પેલામાં ઝીરોની લાઈન પ્રત્યે સંમિત હતું એટલે ઝીરોથી એક બાજુ જેવો ગ્રાફ હતો એની પ્રતિબિંબ બીજી બાજુ હતો. અહીંયો વિધેયનો આલેખ જુઓ, આ એક બરાબર પાંચની જે રેખા છે એની એક સાઈડ જેવો છે એનું પ્રતિબિંબ બીજી બાજુ. એટલે ગ્રાફ દોરવામાં આપણે થોડું એક્ઝેક્ટ કામ ના કરીએ, તમને થોડું આમ બહુ ટૂંકું લાગે અલગ વસ્તુ છે, પણ એક્ઝેક્ટ ઇમેજ આપશે જો સાચું કામ કરીશું તો જેવી શેપ છે એવી અહીં બનશે. ચલો આની પણ ન્યૂનતમ કિંમત, પણ હવે ન્યૂનતમ કિંમતને વગેરે શોધવાની જે બાબત છે હું તમને થોડી કહી દઉં ડિટેલમાં. બીજું આ બે પોઈન્ટ મારે કહેવાના છે, દ્વિઘાત વિધેયનો આલેખ કેવો હોય તો આવો હોય. મિત્રો હવે અહીં થોડુંક ધ્યાનથી જોઈ લો, આ એક્સ અક્ષ છે ને, શક્ય છે આખે આખો એક્સ અક્ષની ઉપર હોય તો તમે એ ફંક્શન જે છે આખું ગ્રેટર દેન ઝીરો એવું કહી શકો. આખું વિધેય ધન છે, તો આ શબ્દો સમજતા રહેજો, આખું વિધેય ધન, ધન મતલબ ઝીરો થી મોટું, એક્સ અક્ષ થી ઉપર છે મતલબ, એટલે વિધેય ઋણ વેલ્યુ આખું જ નથી. ઓકે, કદાચ એવો આલેખ આવે કે એક્સ અક્ષને સ્પર્શીન ઉપર જતો રહે તો એ વિધેય ગ્રેટર દેન, ફંક્શન આખું ઝીરો કે ઝીરો થી મોટું છે એવું કહી શકો. ઝીરો છે કોઈ જગ્યાએ, આ જો એક્સ અક્ષને છેદે ને, કોઈ વિધેયનો આલેખ એક્સ અક્ષને જો છેદે એ છેદ બિંદુ એ વિધેયનું શૂન્ય કહેવાય. એ એક્સ આગળ એક્સની એક કિંમત આગળ વિધેય ઝીરો બને. એક્સની એક કિંમત ધારો કે આ ત્રણ હોત ને, આ ધારો કે આ કોનો ગ્રાફ છે તો હું તરત કહી દઉં કે એક્સ બરાબર એક્સ માઇનસ ત્રણના વર્ગનો ગ્રાફ છે, અને આ વિધેય એક્સની કિંમત ત્રણ મૂકશો તમે આ વાય અક્ષ, એક્સની વેલ્યુ આ વન ટુ થ્રી ત્રણ આગળ વિધેય ઝીરો બને, પછી તું પરત જાય. પછી હું આ બધા શબ્દો બોલવાનો છું, તો એક્સ બરાબર ત્રણ, એક્સની કિંમત ત્રણ એ આ વિધેયનું શૂન્ય કહેવાય, એફ એક્સ ના શૂન્ય કહેવાય, આ ધ્યાન રાખો. તો એક શૂન્ય મળી, અથવા તો બંને બીજ સમાન છે, બંને બીજ ત્રણ છે, અહીંયા બે ભિન્ન બીજ છે, આ વિધેયના શૂન્યો કયા કહેવાય તો ચાર અને છ. એક ત્યાં ક્યારે આગળ
एक्स की किंमत चार आगे विधेय जीरो बने ते एक्स बराबर चार मूको मित्र तो चार नो वर्ग सोल ओछा दस चौक चालीस वत्ता चौबीस चौबीस वत्ता सोल चालीस ओछा चालीस जीरो छ मूको तो ये जीरो केम जीरो थे हालत समझाई दी सामान्य ते जाणो छो वस्तु तो चार आग जीरो चार जीरो आ पॉइंट चार जीरो पॉइंट लखी दीद पी छ आग जीरो पांच आग चार छजट मध्य रेख पॉइंट कहवा पांच तो पांच आग आम किंमत मैं आ विजय न्यूनतम किंमत के तो पांच आग जो वेल्यू होना नानी किंमत हम जो पांच आग शू किंमत है पची तो ऊपर तो मैंने जो विस्तार बढ़ू कई रीते नक्की करीशु हूँ तमने हम समझा तो पहलू तो मैं तमने समझाई दीद आ एक एक बार एक बे एक्जाम्पलों में बधुज मित्रों समझी लो हम द्विघात मे पहलू ये समझाई दीद कि द्विघात विधेय ना आलेख पर वलय होर खुले कटो नीचे ये नक्की कोण करे एक्सक्वेर ना सरगुणक जो धन हो तो ऊपर खुले ऊपर खुले तो एनी कोई न्यूनतम किंमत हो न्यूनतम किंमत मतलब एना नीचे ना जाए तो नानाम नानी किंमत हो महत्तम तो अस्तित्व ना धरावे जो एक्सक्वेर ना सहगुणक नेगेटिव हो तो ग्राफ नीचे जाए नीचे तो माइनस इन्फिनिटी तो न्यूनतम किंमत ना मिले पण महत्तम किंमत हो मेक्सिमम क्या सुधी अहीं नीचे गयो तो आ महत्तम किंमत कहवा ग्राफ अहीं नीचे गयो तो मेक्सिमम भाई आ कहवा एना ऊपर भाई ग्राफ बतावतो छे चलो बीजू एक कीधु हम के आ कोई विधेय ना आलेख एक्स अक्ष ने ज्या छेदे एक्स श्याम हो विधेय शून्य कहवा एक्स बराबर चार आ विधेय नो अथवा तो आ विधेय शून्य कहीशू बहुपदी शून्य कहीशू अथवा जो समीकरण हो तो समीकरण नो उकेल कहीशू समीकरण नो उकेल समीकरण ना बीज उकेल एटले सोल्यूशन बीज ने अंग्रेजी में रूट कहवाय तो समीकरण बीज समीकरण नो उकेल एटले चलनी एवी किंमत जे समीकरण ने जीरो बनावे विधेय ने जीरो बनावे एफ एक्स बराबर जीरो बने एवी जे जे एक्स ने किंमत हो एक्स की किंमत चार मूको तो आ फंक्शन जीरो बने तो एक्स बराबर चार एक बीज है एक्स बराबर छ मूको तो छ नो वर्ग छत्री ओछा दस संख साइठ वत्ता चौबीस छत्री वत्ता चौबीस साइठ ओछा साइठ जीरो तो हूँ कहीश के एक्स बराबर छ एक्स बहुपदी अथवा एफ एक्स विधेय है विधेय नु एक शून्य है विधेय जीरो है छ आग विधेय जीरो बने एक्स की किंमत छ आग विधेय जीरो बने चलो अपने कीधु पांच आग चेक करो तो पांच नो वर्ग पची ओछा दस पंचु पचास वत्ता चौबीस पचीन चौबीस ओग पचास ओछा पचास माइनस एक तो आ न्यूनतम किंमत थी केम न्यूनतम किंमत हवे बधुज समझ आपी दो केवी रीते नक्की थशे विस्तार केवी तो आ न्यूनतम किंमत तो आ विधेय नो विस्तार जो मारे जाणवो होय तो क्लोज इंटरवल माइनस वन थी इन्फिनिटी आ विस्तार हवे हूँ तमने ये समझाऊं केम आवे चलो पहला तो शून्य तो तमे जो समीकरण जे तमने उकेल तो आवड़े समीकरण ना द्विघात बहुपदी ना अवयव पाड़ तो आवड़े तो x माइनस चार एक्स माइनस छ तो आज एफ एक्स जीरो क्यारे थशे तो तमे कहेशो चार मूकशो तो ए गुणा बी जीरो क्यारे थाय तो ए जीरो थाय अथवा बी जीरो थाय एक्स की किंमत चार माटे पण जीरो थशे छ माटे तो चार छ हवे परवलयमां मने खबर छे कि बे पॉइंट आवी गया तो एक बीजाना सिमेट्रिक ज होय तो पछी वच्चेथी बने आग सरखी वेल्यू मिली तो ये वच्चे सीमेट्रिक लाइन ओके एक आ है आ तो खाली एक्ज्यूम अपने समझा बाकी एक्जेक्ट वस्तु थी काम करी तो चार ने छ एफ एक्स बराबर जीरो क्या बने इम्प्लाई एक्स की वेल्यू चार ने छ चलो एक वस्तु बीजू न्यून आ विस्तार शू तो तमे कीधु पांच आग हम हूँ ये कई रीते कही सको ये हूँ तमने समझा बे रीतो है एक विकलन मेथड है मित्रों चलो विकलन करी दो अहीं विधेय सतत घटी रही है वधतु विधेय के घटतु विधेय अहीं पहला घटी रही हतो अहींथी आपणे हमेशा आ रीते पेटर्न समझीए तो ग्राफ जो हतो त्यांथी नीचे उतरी रह्यो छे अहीं आव्या पछी वधवानुं शरू थयुं आ ग्राफ तमे बिंदुओ लईने दोरशो मित्रो तो तमने आ मळवानुं तो पछी वधवानुं शरू थयुं ज्यांथी तो आ घटे घटतु विधेय हो तो आ भाग में ते एक्स आ बाजू की किंमत मूकशो एफ डेस एक्स आ बाजू तो तमने लेस देन जीरो मैं तमने कीधु कि जो विधेय बढ़े
तो विकलित धन घटे तो विकलित ऋण, आ वस्तु मगज में उतारी दो। एफ डेश एक्स ग्रेटर देन जीरो इम्प्लाइज एफ इंक्रीजिंग फंक्शन वधतु विधेय, बन्ने बाजू डबल इम्प्लाइज वधतु होय एफ वधे है। तो विकलित जीरो विकलित धन, विकलित धन तो एफ विधेय वधे, विधेय वधे तो विकलित धन। एफ डेश एक्स लेस देन जीरो इम्प्लाइज एफ घटे है विधेय, एफ એટલે વિધેય ઘટતું વિધેય છે, તો વિકલિત ઋણ તો ઘટતું વિધેય તો વિકલિત ઋણ, અને જો વધે કે ઘટે નહીં તો વિકલિત જીરો થાય। તો વિકલિત જીરો ક્યારે થાય? વિધેય ને, વિધેય કોટો વધે કોટો ઘટે કોટો અચળ રહે, તો જો ઘટતું હોય તો ઘટીને વધવાનું શરૂ કરે એ પોઈન્ટ આગળ વિધેયનું વિકલિત જીરો થાય, તો જો કોટો વિધેયની ન્યૂનતમ કિંમતમાં બની હોય કોટો મહત્તમ બની હોય, માની લો પેલા શરૂઆતમાં વધી રહ્યું છે તો પછી ઘટવાનું શરૂ થાય, તો આ જે છે આ એક્સ, આ એક્સ આગળ વિધેયનું વિકલિત જીરો બન્યું, આ એક્સની આ કિંમત આગળ એ આવે આ અહીંયાથી, તો એક્સની કિંમત પાંચ આગળ વિધેયનું વિકલિત જીરો થશે। તેનો મતલબ કયો? કોટો બોટમ બન્યું હશે, કોટો ટોચ બની હશે, તો ટોચ બની તો એની મહત્તમ કિંમત કહેવાય, પણ આ તો જીગાત માટે છે, બાકી બધું વધઘટ શેપ પણ બનવાના છે। તો અહીંયા આપણે વિકલિત મેથડ થી તમને પેલા સમજો કે એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ વત્તા ચોવીસ, ચાલો વિકલન કરીએ આપણે, વિકલન નથી આવડતું તો ચિંતા ના કરો, આવડે છે તો સારું છે, નથી આવડતું તો હાલ ભૂલી જાઓ, પછી આવશે ફિઝિક્સમાં આવશે વિકલન, પેલા મેથ્સમાં પાછળથી ભણવાનું। એક્સ સ્ક્વેર નું વિકલન ટુ એક્સ માઇનસ દસ એક્સ નું દસ, એક્સ ની કોઈ પણ ઘાત નું વિકલન, આટલું હું તમને કહી દઉં, એક્સ ની પંદર ઘાત નું વિકલન શું થાય? તો એન એક્સ ની એન માઇનસ વન, પંદર એક્સ ની એક ઘાત ઘટી ગઈ ચૌદ ઘાત, એક્સ ની બે ઘાત નું બે, એક્સ ની એક ઘાત, આ થોડું યાદ રાખો। અચળ નું વિકલિત, ચલ ના હોય તો અચળ, અચળ નું વિકલિત જીરો, એક્સ નું એક્સ ની એક ઘાત નું એક, એક્સ ની જીરો ઘાત એટલે એક, તો અચળ નું વિકલિત આ એક્સ ની એક ઘાત નું વન થઈ ગયું, એક્સ નું વન ગુણાકાર સહ ગુણક બાર નું કાઢી મૂક્યો તો દસ ગુણે એક દસ માઇનસ થઈ જાય। ચલો બાકી તમને હાલ હું વિકલન નહીં સમજાવું, તમે ફિઝિક્સમાં સાહેબ તમને ચર્ચા કરી જ રહેશે જે જરૂરી છે, એમાં આવી નાની બાબત આવશે। તો એફ ડેશ એક્સ જીરો ક્યારે બને? એફ ડેશ એક્સ બરાબર જીરો એક્સ ની કઈ કિંમત માટે? ટુ એક્સ માઇનસ ટેન જીરો ક્યાં થાય? તો એક્સ બરાબર ટુ એક્સ બરાબર ટેન, તો એક્સ બરાબર પાંચ, એક્સ ની કિંમત પાંચ આગળ વિધેય જીરો બનશે। બસ હવે મારે ગ્રાફ નો શેપ દોરો હતો તો મને એટલી ખબર પડી ગઈ કે પાંચ એક્સ પાંચ આગળ વિધેય જીરો બનશે, તો મેં એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ આગળ જીરો, હવે જીરો બનશે એટલે પાંચ થી મારે ઉપર ચડાવવાનો છે, પાંચ થી બે ભાગ કરવાના છે, પણ અહીંથી કરવું અહીંથી કરવું આ પાંચ અહીંથી કરવું ક્યાંથી ઉપર ચડાવવું આ હજુ નક્કી નથી। પાંચ આગળ વેલ્યુ શું છે? તો મેં જોઈ લીધી કે પાંચ આગળ વેલ્યુ પછી ચોવીસ ઓગણપચાસ ઓછા પચાસ માઇનસ એક છે, તો આ માઇનસ એક વાળો ગ્રાફ આપણો સાચો, આ માઇનસ એક છે પાંચ આગળ। એક તો આ થઈ વિકલન મેથડ, બીજું શું છે? તો વિસ્તાર શું? માઇનસ વન થી, હવે માઇનસ વન થી ઇન્ફિનિટી, પણ વિસ્તાર શોધવા માટે હું તમને આ રીતે સમજ આપું। બીજી પહેલા તો તમે પૂર્ણ વર્ગ બનાવી દો એક્સમો, એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ, અચળ પદ પૂર્ણ વર્ગનું શું હોય? તો મધ્યમ પદનો વર્ગ ભાગ, મધ્યમ પદનો વર્ગ માઇનસ ચાર ગુણ્યા પ્રથમ પદ, તો સો માઇનસ ડી સ્ક્વેર માઇનસ ફોર એ આપણું જે છે, તો દસ ના અડધા પાંચ, પાંચનો વર્ગ પચીસ, આ આપણું અચળ પદ હોય તો આને હું પૂર્ણ વર્ગ કહી શકું આ બહુપદીને। તો આ ચોવીસ હતા, આ પચીસ મૂક્યા તો માઇનસ વન લખવું પડે, તો મેં પચીસ ના બે ભાગ પાડ્યા, ચોવીસ ના બે ભાગ લખ્યા, પચીસ ઓછા એક, હવે આ ત્રણ પદોને હું પૂર્ણ વર્ગ એક્સ માઇનસ ફાઈવ નો વર્ગ લખી શકું। ચાલો, અને આ ઓછા એક આ ફંક્શન આવી ગયું, હવે પ્રત્યેક એક્સ બિલોંગ્સ ટુ આર માટે, મિત્રો આ ધ્યાન રાખો થોડીક બાબતો, તમે એક્સ વાસ્તવિક સંખ્યા હોય તો એક્સમાં ત્રણ બાદ કરો, એક્સમાં હજાર ઉમેરો, તો શું આર ની બાર નીકળી જશે? તો કે ના, આરમો જ રહેશે। હવે આ વાસ્તવિક સંખ્યા છે, આર આર ની સંખ્યા, આર ની સંખ્યા એટલે જીરો, બધી પોઝિટિવ બધી નેગેટિવ બધું જ, એનો જો તમે વર્ગ કરો તો વર્ગ જીરો નો વર્ગ જીરો થાય, મિત્રો
धन संख्या नो वर्ग धन थाय, ऋण संख्या नो वर्ग पण धन थाय। तो प्रत्येक वास्तविक संख्या नो वर्ग हमेशा ग्रेटर देन ओर इक्वल जीरो थाय। हूँ एक्स स्क्वेर माटे पण आवुं लखी, वर्ग ग्रेटर इक्वल जीरो। जो x बिलोंग्स टू r हसे तो x माइनस त्रण नो वर्ग पण ग्रेटर इक्वल जीरो बधा नो। तो प्रत्येक x बिलोंग्स टू r माटे x माइनस पांच नो वर्ग ग्रेटर इक्वल जीरो थाय हमेशा। आ ध्यान राखो। हाँ, એ બીજી બાબત આવે તો પછી ઘણું બધું છે, પણ હાલ પૂરતું આ સમજો। x ની સાથે કંઈ ગુણી દઉં, x બિલોંગ્સ ટુ r હોય તો 15 ગુણ્યા તો 15x એ r કો, એમાં 14 બાદ કર્યા 15x વત્તા 50 ઉમેર્યા તો એ r, તો r માં જે તો જો વર્ગ પૂછે ને તો હું કહીશ ગ્રેટર ઇક્વલ ઝીરો। 5 કરોડ બાદ કર્યા હશે અને પછી વર્ગ કરીએ તો બાદ કર્યા તો બિલોંગ્સ ટુ r, વર્ગ કર્યા તો ગ્રેટર ઇક્વલ ઝીરો। r માટે આવો। હવે મારે એફ એક્સ નો વિસ્તાર જાણવો છે, તો એફ એક્સ હજુ બન્યું નથી, એક બાદ કરવું છે। અસમતામાં મેં તમને સમજાવી દીધું છે, તો એક્સ માઇનસ પાંચ નો વર્ગ ઓછા એક ઉમેરવા બાદ કરવામાં બંને બાજુ કરી શકાય, ઝીરો માઇનસ વન એટલે માઇનસ વન। તો આપણું એફ એક્સ આવી ગયું ગ્રેટર ઇક્વલ માઇનસ વન। તો રેન્જ ઓફ એફ, ફંક્શન કેવું છે, ફંક્શન કે ગ્રેટર દેન ઓર ઇક્વલ માઇનસ વન, એટલે માઇનસ વન કે તેનાથી મોટું છે, ફંક્શન માઇનસ વન કે તેનાથી મોટું છે। તો રેડિયનો વિસ્તાર શું, જો ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વન થી ઇન્ફિનિટી। તો આ રીતે તમારે દ્વિઘાત વિધેય સમજવાનું, અને એક્સ અક્ષને જ્યાં છેદે એ દ્વિઘાત વિધેયના શૂન્ય કહેવાશે। કોઈ પણ દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય હોય, નીચે ઉતરીને એકવાર છેદે પાછું ઉપર જતો, કોઈ વાર એક પણ શૂન્ય ના હોય, આખો ગ્રાફ ઉપર અથવા આખો ગ્રાફ નીચે, નીચે તરફ ક્યારે ખુલશે, એક્સ સ્ક્વેર નો સહગુણક નેગેટિવ હશે તો ગ્રાફ નીચે જશે। નીચે મોય ત્રણ ટાઈપના શેપ, આ ટાઈપનો અડીને એકવાર અને આ ટાઈપનો, બે બે ઉકેલ, એક ઉકેલ નો સોલ્યુશન। તો મિત્રો દ્વિઘાત વિધેયમાં આ ટાઈપની વાતો છે, કોઈ પણ દ્વિઘાત વિધેયનો વિસ્તાર આ રીતે આવે। હવે તમે એક એક્ઝામ્પલ તમે પ્રેક્ટિસ માટે આપો, જેનો તમે વિસ્તાર શોધી રાખજો અને ગ્રાફ દોરી દેજો, એફ એક્સ બરાબર ગ્રાફ પણ દોરજો અને વિસ્તાર કોમેન્ટ કરી શકો છો મને મેસેજમાં, એક્સ વર્ગ ઓછા બે વિધેયો, બે પ્રશ્નો માટે વિધેયનો વિસ્તાર વગેરે, બે રકમો, એક્સ સ્ક્વેર ઓછા 13x વત્તા 40, એક્સ સ્ક્વેર વત્તા 7x ઓછા 30। બસ આ બે વિધેયના મને વિસ્તાર અને ગ્રાફ દોરી રાખ્યો, હું આ બેની ચર્ચા મારા પછીના વિડીયો લેક્ચરમાં કરીશ મિત્રો। ચાલો ઓકે, આજે આટલું જ, ટેક કેર।